are you all? I hope તમે બધા મજામાં હશો. બિગિનિંગ ઓફ સમર આજે અમે લોકો ડે આઉટ માટે આવ્યા છે. સો હું તમને કેનરી વેલ્ફનો વ્યૂ બતાવું. સો લેટ્સ એન્જોય વિથ મી.
કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો મારી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી